પુસ્તકનું નામ રાષ્ટ્રદેવતાના સાચા સેવકો, લેખક શ્રી રામ શર્મા આચાર્ય, ડૉક્ટર પ્રણવ પંડ્યા એમડી. અધ્યાય ચોથો, રાષ્ટ્ર મંદિરના કુશળ શિલ્પી સરદાર પટેલ. જર્મનમાં એકીકરણ માટે વિશ્વમાર્ગ તથા જાપાનના એકીકરણ માટે મિકોડાએ જે ભૂમિકા ભજવી હતી તેને જગતના ઇતિહાસમાં આશ્ચર્યકારક માનવામાં આવે છે. આ દેશો પોતાના એકીકરણના સમયે તો 4 થી 5 કરોડની વસ્તી ધરાવતા હતા, પરંતુ સરદાર પટેલ દ્વારા કરવામાં આવેલ ભારતના એકીકરણ કાર્યને કઈ ઉપમા આપી શકાય જેથી વિશ્વના અન્ય દેશો એના વિશાળ ક્ષેત્ર અને અગણિત જનસંખ્યાને જોઈને ઉપમહાદ્વીપ કહે છે. સાચે જ આ એક આશ્ચર્ય કહેવાય. માણસ જ્યારે પોતાની લાયકાત અને શક્તિઓને પોતાના પૂરતી જ સીમિત સંકુચિત ન રાખતા રાષ્ટ્ર કે સમાજના સ્તર પર નિયોજિત કરે છે ત્યારે તે ચોક્કસ એ શ્રેય સમાનનો અધિકારી બને છે અને એ છે તેને કરવામાં આવે છે. સ્વતંત્રતા પ્રાપ્ત પછી આપણા દેશવાસીઓએ જે રાષ્ટ્રીય નેતાઓની ખોટ અનુભવે છે તેઓ તેમાંના એક હતા. આજે પણ દેશ સામે કોઈ કઠિનાઈ આવે ત્યારે અચાનક જ મોંમાંથી સરી પડે છે, કાશ આજે સરદાર પટેલ જીવિત હોત. સન 1975માં ગુજરાતના એક સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મેલા વલ્લભભાઈ પટેલ એ કેવી રીતે સામાન્ય ખેડૂત પુત્રમાંથી ભારતના એક મહાન રાષ્ટ્રીય નેતા તેમજ એકીકરણના સન્માનીય પદ સુધી પહોંચ્યા એ વાત કેટલીય વાર છાપાઓ, પત્રિકાઓ અને પુસ્તકમાં વારંવાર લખાયેલી છે અને વારંવાર લખાતી રહેશે. અહીં આ વાર્તાને ફરી એકવાર કહેવાનું કેવળ યોગ્ય નથી. કોઈક વ્યક્તિએ સ્થિતિ સુધી એ સન્માન સુધી પહોંચવા ઈચ્છે તો તેઓએ કોઈ નીતિ અપનાવવી પડશે, કયા સદ્ગુણોનો સંગ્રહ કરવો પડશે એ પણ ઈચ્છવા યોગ્ય છે. સાથે સાથે એ પણ જોવાનું રહે છે કે તેની આ હોશિયારી અને મહાનતાનું મૂળ શામાં છુપાયેલું છે. કહેવું નહીં જોઈએ કે સરદાર પટેલ નહેરુ પરિવાર જેવા સંપન્ન અને સમૃદ્ધ પરિવારમાંથી નહીં જન્મેલા, ન તો તેના પિતા પંડિત મોતીલાલ નહેરુ જેવા એક પ્રખર વ્યક્તિ હતા, પરંતુ જ્યારે કેટલાય વ્યવહારુ મતભેદોને લીધે જ્યારે ગાંધીજી સામે કેન્દ્રીય પ્રધાનમંડળમાં નહેરુ અને સરદાર પટેલ બેમાંથી એકને પસંદગી કરવાનો અવસર આવ્યો ત્યારે ગાંધીજી પણ એકવાર જનમત લેવા તરફ જોવા લાગ્યા અને તેમને પટેલ અને નહેરુ બંનેને પ્રધાનમંડળમાં રાખવાની જરૂરી લાગ્યું. એ વાત સ્પષ્ટ છે કે અજય કીર્તિ અને યશ કોઈ પણ રીતે સાધન સંપન્ન અને સુવિધાવાળા કુટુંબમાં જન્મ લેવાથી અને તેમની મદદ મેળવનારામાં કંઈક ઓછી યશસ્વી નથી હોતી. નહીં તો સાધનાને અભાવે મુશ્કેલીથી કઠિન રસ્તાઓ પાર કરનાર વ્યક્તિ અધિક રીતે લોકસેવાનું કાર્ય કરી શકે છે, સમજી વિચારી શકે છે અને વ્યવહારિક નીતિ અપનાવી શકે છે. દેશી રજવાડાઓનું એક રીતે એકીકરણ થઈ શકવું એ વાત વિચારીએ તો આશ્ચર્ય લાગે. દેશી રજવાડાના રાજકર્તાઓ રાજ્યને પોતાની બાપ દાદાની મિલકત સમજતા હતા. ભારતને આઝાદ કરતી વેળાએ અંગ્રેજ સરકારે પણ એમને ભારતમાં યા પાકિસ્તાનમાં સ્વેચ્છાએ મળી જવાની અથવા તો સ્વતંત્ર રીતે અલગ રહેવાની છૂટ આપેલી. આવા તો એક બે નહીં પરંતુ સેંકડો રજવાડાઓ ભારતમાં હયાત હતા. સરદાર પટેલ જેવા અડગ વ્યક્તિ, વ્યવહાર અને કુશળ માણસ જ તેમનું એકીકરણ કરી શક્યા હતા.
આ અશક્ય લાગતું કામ કે જેને શક્ય બનાવી શક્યા. આ કારણથી જ સરદાર પટેલને લોખંડી પુરુષ કહેવામાં આવે છે. આઝાદીના 50 વર્ષ પહેલાં સામાન્ય વ્યક્તિ આ વાત વિચારી પણ શકતો ન હતો કે ગાંધીજીના નેતૃત્વ નીચે નાના નાના માણસો વડે અહિંસારૂપી હથિયારથી લડવામાં આવતી સ્વતંત્રતા સંગ્રામ સફળ થઈ જશે અને અડધી દુનિયા ઉપર રાજ કરનારા અંગ્રેજોને ભારત છોડવા માટે લાચાર થઈ જવું પડશે. રાજાઓને રજવાડા ચાલ્યા જશે અને તેના સ્થાને પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિ રાજ કરશે. એ કેટલીક વ્યક્તિઓએ ક્રાંતિ અથવા સત્યાગ્રહની વાતો કરતા હતા. એ વાતોને માણસો શેખ ચલીનું સ્વપ્ન સમજતા હતા, પરંતુ આખરે આ બધું સાચું થઈને જ રહ્યું. લોકોએ થોડું સાહસ કર્યું અને પોતપોતાની વ્યક્તિગત સુખ સગવડોના આધારે ઊંચા આવીને દેશને સ્વતંત્ર આપવાના પ્રયાસોમાં વળગી રહ્યા. તેમને યશ પણ મળ્યો. સરદાર પટેલ પણ યશના ભાગીદાર બન્યા હતા. ભાગ્યનું ચક્કર તો ચાલ્યા જ કરે છે અને ચાલવું જ રહેશે. જે ઈશ્વરની મરજી હોય તે થઈને જ રહે છે, પરંતુ યશ એ લોકોને મળે છે કે એ લોકોની ઈચ્છાને ઓળખીને યુગ ધર્મનું પાલન કરનારનું સાહસ કરે છે. બરાબર એવું જ સાહસ જે અબ્રાહિમ લિંકનને કાળા ગુલામોને માનવી હકો આપવા માટે અમેરિકાની શેરી યુદ્ધ અપનાવીને સાહસ કર્યું હતું. હૈદરાબાદના રજવાડા બળવાને દાબી દઈને તે જ ત્રીજું પાકિસ્તાન બનતા બચાવીને સરદાર પટેલે ઘણું બધું જોખમ ખેડેલું. સ્વયં પંડિત જવાહરલાલ નહેરુ પણ એ પ્રશ્ન હાથ પર લેવા ખચકાતા હતા. આને સાહસ નહીં પરંતુ દુઃસાહસ પણ કરી શકાય. ક્યારેક સત્કાર્યો સફળતા માટે આવા દુષ્કાર્ય પણ અનિવાર્ય રીતે આવશ્યક થઈ જાય છે. સરદાર પટેલની આ દ્રઢતાનો આધાર તેમના આત્માના અમરતાનો દૃઢ વિશ્વાસ હતો, જે તેમની ચેતનામાં શરૂઆતથી જ હયાત હતો અને આગળ તેમણે તેને પૂરેપૂરો વિકાસ અને પોષણ આપેલું. નાનપણમાં જ તેની બગલમાં એક મોટું ગુમડું થયેલું. તે ગુમડાને ફોડી અને તેમાંથી રસી કાઢવાનો દેશી ઉપાય અજમાવવામાં આવેલો. લોખંડના સળિયાને ગરમ કરી તેનાથી ડાંબ દેવાનો લોખંડનો ગરમ સળિયો અને નાજુક બાળકને જોઈને થનારી પીડાની કલ્પનાથી માંડીને દામ દેનારા મોટા માણસનો હાથ પણ ધ્રુજવા લાગ્યો હતો. પરંતુ એ વહારે પટેલ સાહેબ, એમણે તો જાતે જ સળિયો ઉઠાવીને ગુમડામાં ઘુસાડી દીધો અને આત્માની અમરતામાં મૂકેલો વિશ્વાસ એ નાનપણની સ્થિતિમાં આધ્યાત્મિક ગુણનું પરિણામ હતું, જેથી બાળપણમાં તેઓ આવું સાહસ દાખવી શક્યા. ખેડૂતના ઘરે જન્મેલા વલ્લભભાઈની કેળવણી મેટ્રિકથી આગળ વધી શકી ન હતી, કેમ કે કૌટુંબિક સંજોગોથી લાચાર થઈને તેમને મુખત્યારીની પરીક્ષા પાસ કરીને વકીલાત શરૂ કરવી પડી હતી અને પોતાની લગન અને કર્તવ્ય નિષ્ઠાને બળે તેઓ થોડાક જ વખતમાં ઇલાકાના પ્રખ્યાત વકીલ બની ગયા. છતાં પણ આગળ ઉપર અભ્યાસ કરવાની ઈચ્છા ચાલુ રહી. ઘણી જ મહેનત અને બચત કરીને તેમણે ઇંગ્લેન્ડ જઈને બેરિસ્ટરની પરીક્ષા પાસ કરવા માટે પૈસા ભેગા કર્યા અને પાસપોર્ટ પણ બનાવી લીધો. પરંતુ પોતાના મોટાભાઈ વિઠ્ઠલભાઈની વિદેશ જવાની ઈચ્છાને સમજીને તેમણે પોતાનો ઇંગ્લેન્ડ જવાનું મુલતવી રાખી. મોટાભાઈને તે પૈસા આપી દીધા અને પાસપોર્ટ પણ તેમના નામે જ કરાવી દીધો. આ વાતથી તેમની ત્યાગ ભાવનાનો સરસ પરિચય મળી રહે છે. પોતાના મોટાભાઈ
ઇંગ્લેન્ડથી પાછા ફર્યા. 2 વર્ષ બાદ 1910માં તેઓ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં તેઓ બધી જાતના મોજ શોખથી દૂર રહી ઊંડા અભ્યાસમાં લાગી ગયા. ઇંગ્લેન્ડની કડકડતી ઠંડીમાં પણ પોતાના રહેણાંકથી કેટલાય માઇલ દૂર આવેલી લાઇબ્રેરીમાં જઈને વલ્લભભાઈ સવારથી સાંજ સુધી વાંચન કરતા. આ લગન અને મહેનતના ઇનામ સ્વરૂપે તેઓ પહેલે દરજે પાસ થયા. આટલી કઠિન પરિશ્રમ પછી મેળવેલી બેરિસ્ટરની ડિગ્રીથી તેઓ વધારે સમય સુધી લાભ ન મેળવી શક્યા. આ ડિગ્રી વડે પોતાના માટે ઘણું ધન કમાઈ લેવાની અંગત હિતનું તેમણે પોતાના દેશવાસી અને દેશ માટે હિત ખાતર બલિદાન આપવામાં લગીરે મોડું ન કર્યું. ઇંગ્લેન્ડથી બેરિસ્ટર બનીને સ્વદેશ પાછા ફરી વકીલાત કરવા લાગ્યા. એ સાથે જ રાષ્ટ્રીય સ્વતંત્રતાના સંગ્રામમાં ભાગ લેવાનું શરૂ કરી દીધું. 1917માં તેઓ ગાંધીજીના સંપર્કમાં આવ્યા અને તેમની વકીલાત ધીમે ધીમે ઓછી થતી ગઈ અને દેશ સેવાનું કામ વધતું ગયું. સન 1920માં કલકત્તા તેમજ નાગપુરમાં કોંગ્રેસ અધિવેશનમાં અસહકારનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો તો સરદાર પટેલે બેરિસ્ટરને છોડી દીધી અને પોતાના દીકરા દીકરીઓને સરકારી સંસ્થાઓમાં ભણવાનું બંધ કરી દીધું અને એ દિવસોમાં તેમણે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી અને એ માટે તેણે બર્મા સુધીનો પ્રવાસ કરીને 10 લાખ રૂપિયાનો ભંડોળ એકઠું કર્યું. નાગપુરના ઝંડા સત્યાગ્રહની સફળતાની ઘણખરો યશ સરદાર પટેલને ફાળે જાય છે. પંડિત જવાહરલાલ નહેરુ અને ચિત્તરંજન દાસ જેવા મોટા મોટા નેતાઓ પક્ષમાં ન હોવા છતાં પણ એ સત્યાગ્રહમાં મળેલી સફળતા સરદાર પટેલની કર્તવ્ય નિષ્ઠાનું પરિણામ હતું. સરદાર પટેલે જે કોઈ પણ કામ કર્યું તે દિલથી કામ કર્યું. અડધા અધૂરા મનથી નહીં. આ જ કારણથી તેમના સઘળા કામો જે અસંભવ લાગતા હતા તે સંભવ થઈ શક્યા. બોરસદના ગ્રામજનોને ડાકુઓ અને સરકારની પોલીસના બેવડા શોષણ ચક્રમાંથી બચાવવામાં પણ તેમનો જ હાથ હતો. ડાકુઓએ આ વિસ્તારમાં ભયનું સામ્રાજ્ય ફેલાવ્યું હતું. રક્ષણ માટે સરકારે જે પોલીસનો બંદોબસ્ત કરેલો તે ડાકુઓના આવતા જ ચૂપ બેસી રહેતી, જ્યારે એનો ખર્ચ પ્રજાને માટે દર વર્ષે 2.40 રૂપિયા ટેક્સ રૂપે ભરવો પડતો હતો. સરદાર પટેલે આત્મરક્ષણાર્થે ગ્રામજનોને સાબદા કર્યા. આ કામ માટે નવયુવાનોનું એક ટુકડી સંગઠિત કરી ટેક્સ ન દેવા માટે સરકાર સામે લડાઈ લડ્યા. આવી જ રીતે સરદાર ડાકુઓની લૂંટથી બોરસદવાસીઓને બચાવી લીધા. બોરસદના ખેડૂત સત્યાગ્રહમાં તો સરદાર પટેલે કમાલ કરી બતાવી. ત્યાં શ્રમજીવી કુણવી લોકો ઉપર સરકાર અન્યાય રીતે કરનો બોજો નાખતી હતી. તેઓ બહુ જ મહેનત કરીને થોડું કમાતા તો પણ વિદેશી સરકાર તેમનું ખૂબ શોષણ કરતી હતી. આ શોષણમાંથી મુક્તિ મેળવવા માટે એ લોકોને સરદાર પટેલની સલાહ લીધી. સરદાર પટેલે પહેલાં એ લોકોને જોરદાર આંદોલન કરવા માટે પૂરી રીતે તૈયાર કર્યા અને પછી સરકારને કર ભરવાનું બંધ કર્યું. સરકારી કર્મચારીઓ મહેસૂલની વસૂલાત માટે આવતા તો જવાબમાં તેમને નન્નો ભણાવ્યો. તેઓના માટે તો ખરી સરકાર સ્વરાજ્ય આશ્રમમાં બેઠેલા વલ્લભભાઈ પટેલ જ હતા. સરકારે ખેડૂતોને સામ દામ દંડ ભેદ વગેરે કોઈ પણ રીતે નમાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ કોઈ પણ રીતે કોઈ પણ કિંમતે નમતું જોખવા તૈયાર ન હતા. પોલીસ, સૈન્ય, કડકાઈ, હરરાજી,
લાઠી માર વગેરે સગળા હથિયાર અસફળ રહ્યા. અંતે સરકારને નમતું ઝૂકવું પડ્યું. સ્વતંત્રતા પહેલાં, સ્વતંત્રતા પછી દેશના ઉત્થાનમાં સરદાર પટેલની અનોખી ભૂમિકા રહી. આ ભૂમિકાનો આધાર તેમનો ત્યાગ, તપ અને તેમની નિષ્ઠા, ભક્તિ વગેરે હતા. અત્યારે સરદાર પટેલ આપણી વચ્ચે હયાત નથી, પણ તેમનું કર્તવ્ય આપણને સત્કાર્યોમાં લાગી રહેવા તેમજ તેને સફળ બનાવવા માટે સંપૂર્ણ સાહસ તેમજ માર્ગદર્શન આપતું રહેશે. અસ્તુ.